હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. બધા બરાબર છો? તો ઘણા બધાની મને કોમેન્ટ આવી છે, રિક્વેસ્ટ આવી છે કે ઘરમાં બેસીને આપણે ઓવન વગર પીઝા ખાવા છે. તો હંસાબેન કંઈક તમે એવું અમને મોકલો કે અમે ઓવન વગર પીઝા બનાવી શકીએ. અને એક બોમ્બેમાં મારા ફ્રેન્ડ છે રેખાબેન પુંજાણી, તો એની પણ રિક્વેસ્ટ છે કે હંસાબેન તમે પ્લીઝ આવી રીતે ઓવન વગર પીઝા મને બનાવીને શીખાડો તો અમે પણ બનાવીને ઘરમાં ખાઈએ, એન્જોય કરીએ. તો ચાલો આજે આપણે બધાની રિક્વેસ્ટ, કોમેન્ટ, બધાની ઈચ્છા પૂરી કરીએ. ચાલો આવો મારા કિચનમાં આપણે પીઝા બનાવીએ. હા, તો ફ્રેન્ડ્સ, પીઝા બનાવવા માટે જોશે સેલ્ફ રાઇઝિંગ. તો મેં આખા આ 2 કચોરા લીધા છે સેલ્ફ રાઇઝિંગ, અને હવે એમાં નાખશું આપણે જરૂરિયાત પ્રમાણે સોલ્ટ. 2 કચોરા છે તો 2 ચમચી ખાંડ. એટલે તમને એમ થશે સુગરથી છે ને આપણે આ લોટનો આથો પણ ફાઇન આવે છે, અને આ ઈસ્ટ આવે છે. ઘણા આમાં પાણીમાં મિલાવીને નાખે છે, પણ હું એમનેમ નાખું છું તો એમનેમ પણ આથો ફાઇન આવી જાય છે. તો એમાં 2 ચમચી ઈસ્ટ મેં નાખ્યું છે, અને આ બેકિંગ સોડા છે ફ્રેન્ડ્સ, કેમ કે આપણે એકદમ ફાઇન સોફ્ટ ને ફાઇન બનાવવા છે પીઝા. તો એમાં મેં આ ઓલિવ ઓઇલ છે, પણ તમે નોર્મલ ઓઇલ લઈ નાખી શકો, એવું નથી કે ઓલિવ ઓઇલ જ જોઈ. આમાં મેં મોટી 2 ચમચી ઓઇલ નાખ્યું છે. પીઝાનું એવું છે ફ્રેન્ડ, તમે ઘઉંના લોટના પણ બનાવી શકો, અને આમાં તમે બાજરાનો લોટે મિક્સ કરી શકો, જુવારનો લોટે મિક્સ કરી શકો. અને ફ્રેન્ડ્સ, આ મેં 1 કચોરો દહીં લીધું છે, અને આને 5 કલાક વહેલો બાંધી લેવાનો લોટને, એટલે તમારો પીઝા ફાઇન બને. હવે મિત્રો, મેં આ છે ને થોડુંક ગરમ પાણી લીધું છે, અને આને છે ને બહુ આમ કરીને નહીં બાંધવાનો, આને આવી રીતે આમ ફોરે હાથે બાંધવાનો લોટને. થોડું થોડું પાણી નાખતું જવાનું. મિત્રો, પીઝા કોને ભાવે છે ને કોને નથી ભાવતા એ મને કોમેન્ટમાં જણાવજો. અને આજે તમે આ પીઝાની રેસીપી જોશો, અને આપણે બધું આપણા ટેસ્ટનું પણ નાખી શકીએ. ઘણીવાર બહારથી પણ મગાવતા હોઈએ છીએ આપણે, પણ જેટલો ટેસ્ટ આપણા ઘરમાં મળે છે બનાવીને, એવો ફાઇન બહારના પીઝામાં નથી મળતો. આવી રીતે એને ઉલટાવી અને કરવાનો છે. બહુ તમારે ભાર દઈ નથી કરવાનો, જેમ આપણે મસળીએ એ રીતે નથી મસળવાનો, કેમ કે એમાં એર હોવું જોઈએ, અને એર આવશે કેમ કે આમાં આપણે બેકિંગ પાવડર અને ઈસ્ટ ને યોગર્ટ ને ગરમ પાણી બધું નાખ્યું છે. અને હવે આપણે એને ભેગો કરી ફાઇન અંદરની સાઈડ. અને આ લોટને ઢાંકી, અને જ્યાં તમારી હોમ જગ્યા એટલે કે થોડીક ગરમ જગ્યા હોય ત્યાં મૂકી દેવાનો, એટલે આને એકદમ ફૂલી જશે, અને આખો આથો આવીને એકદમ ફાઇન થઈ જશે. તમે જોઈ શકો છો કે આવો બાંધવાનો લોટને. હા, તો ફ્રેન્ડ, મેં 1 કિલો ટમેટાં લીધા છે, અને એ ટમેટાં વાઇન ટમેટાં આવે છે, ખાટા મીઠા. તો એને મેં ઝીણા બધા સુધારી એકદમ, અને હવે હું એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખું છું. આમાં નાખશું, અને હવે આ બધા મેં મસાલા લીધા છે. તો એમાં જશે મરચાં ભૂકી. તમારે તીખાસમાં જે પ્રમાણે કરવું હોય, વધારે હોટ તો વધારે મરચાંની પેસ્ટ, મરચાં ભૂકીને નાખવાનું. બ્લેક પેપર પણ નાખી શકો. તો હું
અમારા ઘરમાં જે પ્રમાણે તીખાસમાં ખવાય છે એ પ્રમાણે હું બનાવું છું. આ ગોળ લીધો છે મેં, અને આ ખાટું મીઠું તીખો પીઝા સોસ બનાવવાનો, એટલે તમને પીઝા ખાવાની મજા આવશે. અત્યારે હું ઓરેગાનો નાખું છું. હવે મિત્રો આપણે આને લગભગ 15-20 મિનિટ એને થવા દેશું. ગરમ એકદમ થઈ જાય, થોડી ઘાટી ગ્રેવી થઈ જાય. જરૂરિયાત પ્રમાણે સોલ્ટ નાખવાનું. તો હવે આપણે એને રહેવા દેશું ઢાંકીને, કે છાંટા ન ઉડે. થોડી વારે તમારે ચમચાથી હલાવવાનું, એટલે બેસે નહીં. તમે જોઈ શકો છો કે કેવા બબલ્સ થાય છે. અને આપણે આ છાંટાઈ બહુ ઉડે એટલે ધ્યાન રાખવાનું. જરાક ગેસ ધીમો કરી નાખવાનો. પછી આપણે એને રહેવા દેવું પડશે. ચાલો ફ્રેન્ડ, હવે આપણો પીઝા સોસ રેડી થઈ ગયો છે. એટલે પીઝાની ગ્રેવી તમે જોઈ શકો છો કે કેટલું ઉડ્યું છે. એટલે આ હંમેશા ઢાંકીને જ રાખજો, નકર તમારું કિચન આખું મેસ થઈ જશે. હવે હું ગેસ ઓફ કરી નાખું છું. ફ્રેન્ડ્સ, હવે આપણે પીઝાનો સોસ રેડી છે. તો આવી રીતે થવો જોઈએ. જોઈ શકો છો. હા તો ફ્રેન્ડ્સ, હું તમને 2 સ્ટાઇલના પીઝા બતાવવાની છું. એક આપણે ગેસ ઉપર કેવી રીતે કરવું, અને એક હું તમને ઓવનમાં બતાવીશ. તો ચાલો હવે આપણે જોઈએ. મારે લગભગ અબાઉટ 5 અવર્સ થઈ છે. મેં આપણે તમને લોટ બાંધીને બતાવ્યું હતું, એને 5 કલાક થઈ છે. તો તમે જોઈ શકો છો કે મારો આ લોટને કેવો તમને ફૂલેલો દેખાય છે. તમે જોઈ શકો છો કે એ ફ્લફી એકદમ થઈ ગયો છે, જારી જારી, અને આમ ફૂલી ગયો છે. તમે જોઈ શકો છો કે આ એની જારી કેવી થઈ છે. તો આવો થાય ત્યારે તમારા પીઝા બનાવવા માટે રેડી થઈ જાય લોટ. આ લોઢી છે નોનસ્ટિકની, તો એને થોડુંક પ્રીહીટ કરશું આપણે. તો એનું હું આ એક મોટું ગોયણું લઈ લઉં છું. ફ્લફી જ ગોયણું રાખવાનું, બહુ એને દબાવવાનું નહીં. અને આવી રીતે જરાક આપણે લોટમાં આવી રીતે બોળી લેવાનું. પછી આ આપણે પીઝા મોટો કરવાનો છે, એટલે મેં આવું ચોપ લીધું છે. અને નકર આપણે નાનો પીઝા કરવો હોય તો પાટલા ઉપર કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે ફોરે હાથે વણી લેવાનો. અને તમને જેવો જાડો રાખવો હોય કે પાતળો રાખવો એવો તમે રાખી શકો છો. અને આ મેંદાનો લોટ હોય એટલે ગમે એટલું એને વણો તો એ પાછો ખેંચાતો જાય લોટ. તો હવે ફ્રેન્ડ્સ, આપણો આ બેઝ વણાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ફાઇન વણાઈ ગયો છે. પછી આવી રીતે ફોક લેવાનું, અને આવી રીતે ફોકથી કરી લેવાનું. પછી આવી રીતે લઈ અને આ લોઢીમાં નાખી દેવા. ગેસની હીટ બહુ હાઈ નહીં રાખવાની, તમારે મીડિયમ રાખવાની, અને એને ટાઈમ આપવાનો. અને ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે મારી આ ટમેટો સોસ કેટલો પ્યુરી કેવું ફાઇન જાડું થઈ ગયું છે. મેં ઉતાર્યું ત્યારે એટલું થીક નહોતું જાડું. અને હવે આમાં એવું છે ફ્રેન્ડ્સ કે આપણે એક જ સાઈડ શેકવાનું છે. આ તમે જોઈ શકો છો શેકાઈ ગયું છે કે લોઢી ગરમ છે. એટલે હવે મેં ગેસને ઓફ કરી નાખ્યો છે. અને હવે તમને જે પ્રમાણે આ પીઝા સોસ જોતો હોય એ પ્રમાણે, કોઈ ઓછું ખાતા હોય, કોઈ વધારે ખાતા હોય, એ રીતે તમારે આવી રીતે લગાવી દેવાનો. આ મેં ચીઝ લીધું છે, મેં મોઝરેલા. તો મેં ખમણીને રેડી કરી રાખ્યું છે. તો આપણે એ નાખશું પહેલાં. પછી ફ્રેન્ડ્સ, આ કેપ્સિકમ છે,
ગ્રીન છે અને રેડ પણ છે. ઝીણા ઝીણા બારીક બારીક સુધારીને નાખ્યા છે. અને આ મેં સ્વીટ કોર્ન છે, મકાઈ. અને આ મેં ડુંગળી લીધી છે ઝીણી ઝીણી, એ પણ સુધારી છે. અને આ મેં જેલેપીનો લીધો છે, તમે જોઈ શકો છો. આ ઓલિવ છે, તો ઓલિવને હું કટ કરીને નાખીશ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે શું કરશું ખાસ, હવે આપણે પાછો ગેસ ઓન કરશું. ગેસ પાછો આપણે ચાલુ કરશું. અને એ ગેસ છે ને મારે સાવ ધીમો રાખવાનો છે, કેમ કે આ ચીઝને મેલ્ટ થવા દેવાનું છે. તો ગમે એ આવું લીડ લઈ, ઢાંકણું લઈ અને તમે આમ પ્રોપર ઢાંકી દેવાનું. અને પછી તમને દેખાશે કે ચીઝ મેલ્ટ થઈ ગયું, એટલે નીચેનું પડ પણ તમારું પાકી જશે અને ચીઝ પણ મેલ્ટ થઈ જશે. એ રીતે થોડાક આઈડિયા કરી અને તમે પણ બનાવજો. હા તો ફ્રેન્ડ્સ, આવો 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 પીઝા ખાવા. તમે જોઈ શકો છો કે જો તમે ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે. અને ગેસ મેં ઓફ કરી નાખ્યો. અને હવે તમને હું બેક સાઈડ દેખાડું કે કેવો શેકાઈ ગયો છે. હવે આપણો પીઝા રેડી છે. પીઝા. હા તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઓવન માટે રેડી કરશું પીઝા. તો મેં બેઝ બનાવ્યો છે, એ મેં થોડોક જાડો બેઝ બનાવ્યો છે. અને હવે સેમ જ આપણે એમાં ટમેટાની ગ્રેવી ચોપડશું. તમને જોઈ પ્રમાણે ચોપડી શકો છો. ડોમિનોસના પીઝા અને પીઝા હટના પીઝા અને એવા આપણે ઘરે બનાવીને ખાઈ પીને મજા કરીએ ને આપણો ટેસ્ટ બધો નાખી શકો તમે. આ મારી ફ્રેન્ડ માટે ખાસ, બધા મારા સબસ્ક્રાઈબર્સ લાઈક કરતા હોય છે, મને સારો સપોર્ટ કરતા હોય છે. એટલે ખાસ બધા ફ્રેન્ડ્સ માટે હું પીઝા, આજે મને ઘણાની રિક્વેસ્ટ હતી તો મેં કીધું કે હું કરવાની છું એનો પણ વિડીયો. હજી તમારી સાથે નવા નવા ઘણા બધા વિડીયા હું લઈને આવવાની છું. તો ફ્રેન્ડ્સ, હવે આ પીઝા જશે ઓવનમાં. આવો. અને 180 ઉપર મેં પ્રીહીટ કર્યું છે ઓવનને, 180. તો ફ્રેન્ડ્સ, હવે આ 10 મિનિટમાં પીઝા, કે 10 થી 12 મિનિટમાં પીઝા આપણો રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણો પીઝા રેડી છે. તો આવો આપણે ઓવન ખોલીએ અને તમે જુઓ